નમસ્કાર મિત્રો, એચડી ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। મિત્રો, ખેડૂતોને લઈને સૌથી મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે। ખેડૂત મિત્રોને 2 લાખ રૂપિયા સુધીની સહાય મળી શકે છે। તો મિત્રો, કયા કારણોસર મળી શકે છે, કઈ રીતે મળી શકે છે, અથવા તો કઈ લાયકાત હોય તો મળી શકે છે, અથવા તો તેમને કયા ડોક્યુમેન્ટ જમા કરાવવા પડશે, એટલે કે કયા પ્રકારના પુરાવો આપવા પડશે જેથી તેમને આ સહાય મળી શકે છે, તેમની સૌથી મોટી અપડેટો આ વિડીયોમાં જાણવાના છીએ। તે પહેલા તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય અને આવી અપડેટો મેળવવા માંગતા હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, લાઇક કરશો અને વધુમાં વધુ ખેડૂત મિત્રો સુધી મેસેજ પહોંચે, ખાસ કરીને ગુજરાતના તમામ ખેડૂતોનો લાભ પ્રાપ્ત થાય તે માટે વિડીયોને શેર કરશો। તો મિત્રો, જોઈએ આજની અપડેટ। તો મિત્રો, જે લોકો ખેતી કે ખેત મજૂરી કરી રહ્યા છે તે લોકો અને પોતાની જમીન પર ખેતી કરી શકે અને આવકમાં વધારો કરી શકે એ માટેની આ રકમની સહાય કરવામાં આવી શકે છે। એટલે કે મિત્રો, તમે જો ખેતી કરતા હો અથવા તો ખેત મજૂરી કરી રહ્યા હોય અને તમારી પોતાની જમીન ઉપર આવકમાં વધારો કરવા માંગતા હોય તો આ સહાય પ્રાપ્ત થઈ શકે છે। અને મિત્રો, આ 1 હેક્ટર દીઠ 1 લાખ રૂપિયા અને મહત્તમ 2 હેક્ટર સુધીની સહાય પ્રાપ્ત થઈ શકે છે। અને મિત્રો, વધુમાં વધુ 2 લાખ રૂપિયા સુધીની સહાય પ્રાપ્ત થઈ શકે છે, જેના માટેની એક લાયકાત છે। તો એમાં અનુસૂચિત જાતિના હોવા જોઈએ અને લાભાર્થી ખેત મજૂર હોવો જોઈએ। એટલે કે તમે અનુસૂચિત જનજાતિમાં આવતા હોય અથવા તો તમે લાભાર્થી એક ખેત મજૂરી કરી રહ્યા હોય તો જ તમને આનો ફાયદો થઈ શકે છે। જેમની આવક મર્યાદા છે, ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય તો 1,20,000 રૂપિયા અને શહેરી વિસ્તારમાં રહેતા હોય તો 1,50,000 રૂપિયા। સાથે સાથે અન્ય શરતો પણ છે કે કુટુંબના એક જ વ્યક્તિને સહાય મળવા પાત્ર રહેશે અને સહાયથી મળેલી જમીન 15 વર્ષ સુધી વેચી શકાશે નહીં। એટલે કે જો તમારી જમીન છે અને તમે આ સહાય પ્રાપ્ત કરો છો તો 15 વર્ષ સુધી તમે કોઈ પણ પ્રકારની આ જમીન વેચી શકશો નહીં। અને મિત્રો, કેવી રીતે આવેદન કરવું? તો મિત્રો, વેબસાઇટ ઉપર પણ આવેદન કરી શકો છો તમે। અને તેની સાથે કયા પ્રકારના પુરાવો જોડવાના? તો મિત્રો, આધાર કાર્ડ, જાતિનું પ્રમાણપત્ર, ખેડૂત કે ખેત મજૂર હોવાનો તલાટી ક્રમ મંત્રીનો દાખલો, બાનાખતની ખરી નકલ, જમીન વેચવા અંગેની મહેસૂલી ખાતાની પરવાનગીની ખરી નકલ, આવકનો દાખલો, પહેલેથી જ જમીન હોય તો 7/12 અથવા તો 8A તલાટીનો દાખલો અને અરજદારની બેંક પાસબુકની પ્રથમ પાનાની ઝેરોક્સ અથવા તો કેન્સલ ચેક, જેથી તમને તેમાં ડાયરેક્ટ તમારા ખાતામાં પૈસા 1 લાખથી લઈને 2 લાખ રૂપિયા સુધીની જે સહાય વધુમાં વધુ મળવાની છે તે ડાયરેક્ટ જમા થઈ શકે। તે પ્રકારની અપડેટો અને તે પ્રકારના પુરાવો તમારે જમા કરાવવાના રહેશે। અને મિત્રો, ખરેખર આ સહાય દરેક લોકો સુધી પહોંચે તે માટે આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં। ત્યારે આવી અપડેટો તેમજ દેશ દુનિયાની ખબરો હોય, સરકારી યોજના હોય, તેમજ કોઈ પણ પ્રકારની અપડેટો જે ખરેખર તમારા સુધી પહોંચાડી શકાય તેવી તમામ પ્રકારની અપડેટો અમે તમારા સુધી પહોંચાડતા રહીશું। ત્યારે અમને અમારી ચેનલને સપોર્ટ કરવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરશો અને વધુમાં વધુ લોકો સુધી મેસેજ પહોંચે તે માટે વિડીયોને શેર કરશો। જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય।